અમેરિકામાં કોરોનાનું સંક્રમણ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યું છે ત્યારે ઓમિક્રોનના જોખમી સંક્રમણની અસર અમેરિકામાં જોવા મળી રહી છે. અહીં કોરોનાની અત્યાર સુધીની તમામ લહેરોની સરખામણીએ એક જ દિવસમાં 3 ગણા વધુ કેસ નોંધાઈ રહ્યા છે. માત્ર સોમવારે જ અમેરિકામાં 10 લાખ કોરોનાના કેસ નોંધાયા હતા. જોન્સ હોપકિન્સ યુનિવર્સિટીએ ડેટા જાહેર કર્યો હતો. સોમવારે 10.42 લાખ કેસ નોંધાયા હતા, ત્યારે મંગળવારે રાષ્ટ્રપતિ જો બાઇડન અને ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ કોરોના વાયરસ રિસ્પોન્સ ટીમ સાથે બેઠક કરીને આગળની રણનીતિ નક્કી કરશે. અમેરિકાની ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશને સોમવારે ફાઇઝર બાયો એન ટેકની કોરોના બુસ્ટર ડોઝ 12-15 વર્ષના બાળકોને આપવાની જાહેરાત કરી દીધી છે. બ્યુરો રિપોર્ટ, ખબર ગુજરાત લાઈવ.